નમસ્તે ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. શ્રી ફૂડ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું શેર કરીશ તમારી સાથે રોઝ રોલઅપ સમોસા રેસીપી. કુકરમાં 1.5 ગ્લાસ પાણી લઈ લઈશું. સ્ટેન્ડ રાખશું. નાની સાઈઝના 6 બટાકા છાલ ઉતારી અને રાખી દઈશું. 3 વિસલ થવા દઈશું. ચેક કરી લઈએ. બટાટા બફાઈ ગયા છે તો તેને બહાર લઈ અને અડધી કલાક માટે ઠંડા થવા રાખશું. એક બાઉલમાં 2 કપ મેદો લઈ લેશું અને ચાળી લેશું. 3 ટેબલસ્પૂન તેલ એડ કરશું. નિમક નાખશું. 1 ટીસ્પૂન અજમો એડ કરશું. મિક્સ કરી લઈએ. મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. 1/4 ટીસ્પૂન લીંબુનો રસ નાખશું, જેથી આપણા સમોસા ક્રિસ્પી બને. થોડું પાણી નાખી અને લોટ બાંધશું. અહીં રોટલી અને પરાઠા કરતાં થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે. 3 થી 4 મિનિટમાં લોટ બંધાઈ જાય છે. 15 મિનિટ માટે તેને રેસ્ટ આપશું. બટાટા છીણી લેશું. એક પેનમાં 1 ટેબલસ્પૂન તેલ લેશું. ગરમ થવા દેશું. જીરું એડ કરશું. હિંગ નાખશું. આદુ મરચાં નાખશું. તીખી મરચી લીધી છે. 2 ટેબલસ્પૂન ડુંગળી નાખશું. સોતે થવા દઈએ. કોથમરી અને ટામેટા 1 ટેબલસ્પૂન નાખશું. 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ નાખશું. 2 ટેબલસ્પૂન ગ્રીન વટાણા લીધા છે, ક્રશ કરીને તે નાખશું. 1 ટેબલસ્પૂન તલ નાખશું. 1 ટેબલસ્પૂન ખાંડ એડ કરશું. સ્વાદ અનુસાર નિમક નાખશું. અહીં 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1 ટીસ્પૂન આમચૂર પાવડર મિક્સમાં નાખ્યો છે. 1 ટેબલસ્પૂન મસાલા એ મેજિક આવે છે તે એડ કર્યો છે. હવે ગેસ બંધ કરી અને બટેટાનું છીણ તેમાં મિક્સ કરી લઈએ. કોથમરી એડ કરશું અને મિક્સ કરશું. 1 ટેબલસ્પૂન મેદો લઈ લઈએ. તેમાં થોડું પાણી નાખી, થોડું નિમક નાખી અને સ્લરી બનાવી લઈએ. હવે બટાટામાં 4 ટેબલસ્પૂન બ્રેડ ક્રમ્સ નાખશું. મિક્સ કરી લઈએ. બોલ્સ બનાવી લેશું. ચીઝ બોલ્સ બનાવવા માટે થોડા ચીઝના પીસીસ કરી લેશું. અહીં થોડા ચીઝ બોલ્સ બનાવશું અને થોડા ચીઝ વિના બોલ્સ બનાવશું. તમને જે રીતે પસંદ હોય તે રીતે તમે બનાવી શકો. સારી રીતે બોલ્સને બનાવી લેશું.
હવે 15 મિનિટ થઈ ગઈ છે તો લોટના લુવા બનાવી લઈએ. વણી લઈશું. બોલ્સને મેદામાં કોટ કરી લઈએ. પાણીમાં તેને ફેરવી લઈએ અને ત્યારબાદ બ્રેડ ક્રમ્સમાં તેને લગાવી દઈએ. આવી રીતે બધા બોલ્સ બનાવી લઈશું. હવે ગોળ શેપ બનાવી લઈશું. કટ આપી દઈએ. સ્લરી લગાવી દઈશું. વચ્ચે ગોળ રાખી અને પહેલા 1 પછી 2 3 અને 4 એવી રીતે રોજ બનાવી લઈશું. આ રીતના બધા રોઝ શેપ બનાવી લઈશું. તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો હવે તેમાં સમોસા રાખી દઈએ. થોડી વાર માટે એમ જ થવા દઈશું. મીડિયમ ગેસ પર તેને તળવાના. આવી રીતના ધીરે ધીરે તેને ફેરવી અને તળી લઈશું. આવી રીતના ફેરવી અને બધી સાઈડ ક્રિસ્પી બને તે રીતે ફેરવશું. આઈ હોપ કે તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, મિત્રોમાં શેર કરજો અને આવી બીજી રેસીપી જોવા માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.